નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે હવે ધોરણ 1માંથી ધોરણ 2માં આવી ગયા છે, તો આપણે આજે ધોરણ 2ની ગુજરાતી વિષયનો અભ્યાસ કરીશું અને તેમાં પહેલું ચેપ્ટરનો અભ્યાસ કરીશું, જેનું નામ છે શરણાઈ, ઢોલક અને રંગ. હવે આપણે આમાં વાર્તાનો અભ્યાસ કરવાનો છે અને એ વાર્તામાં શું છે તેની હું ઉપરથી તમને થોડી સમજણ આપું છું. એક ગામ છે અને એ ગામમાં ઘણા બધા ઉંદરો રહે છે. એ ઉંદરો ગામ લોકોને એટલા હદ સુધી હેરાન પરેશાન કરી દે છે કે જે એ લોકોને શાંતિથી બેસવા નથી દેતા, ઊંઘવા નથી દેતા, ખાવા પીવા પણ નથી દેતા. એટલે ગામ લોકો એનાથી હેરાન થઈને એ ઉંદરોને બહાર કાઢવા માટેની યુક્તિ સૂજે છે. એટલામાં એ ગામમાં એક વાંસળીવાળો આવે છે અને એ વાંસળીના સૂરથી બધા ઉંદરો ઘરમાંથી કૂદતા ભાગતા એ વાંસળીના સૂર સાંભળવા વાંસળીવાળાના પછાડી પછાડી જાય છે. વાંસળીવાળો એ વગડતા વગડતા એક નદીમાં ઉતરી જાય છે અને ઉંદરો પણ એની પાછળ નદીમાં ઉતરી જાય છે અને ઉંદરો એ નદીના વહેણમાં વહી જાય છે. હવે આ વાર્તામાં બહુ મજા આવશે, પણ એ પહેલાં આપણે એને પહેલાં એક જે ગીત આપ્યું છે તેની સમજ આપણે કરીએ. તેમાં છે, ચાલો ગાઈએ ગીતડું, ફરો ફરોને છોકરા ફૂદરડી, જેમ ફરે ઉંદરડા ઉંદરડી. એટલે કે છોકરા છોકરીઓ બબ્બેની જોડીમાં સામસામે ઊભા રહીને એકબીજાના હાથ પકડીને ગોળ ગોળ ફરવાનું હોય છે, તેને ફૂદરડી કહેવામાં આવે છે. હવે બીજી પંક્તિ, તમે ફરો ને છોકરા ફૂદરડી, ફરે ચાંદો સૂરજ બે ઉંદરડા. શું કહે છે કે તમે ફરો ને છોકરા ફૂદરડી. હવે ચાંદો સૂરજનો શેરમાં સમાવેશ કરવામાં આવ્યો છે, તો કે ઉંદરડા. હવે એ લોકોને પણ ફૂદરડી ફરવાનું કહે છે. હવે નીચેની પંક્તિ, પેલી તારેલીઓ શો ઉંદરડી, ફરો ફરોને છોકરા ફૂદરડી. હવે તારેલીઓનો સમાવેશ શેમાં કરવામાં આવ્યો છે, તો કે ઉંદરડી. ભાગો ભાગો ઉંદરડા ઉંદરડી. અને એવી રીતે ફૂદરડી ફરી ફરીને કોને ભગાડવામાં આવ્યા છે, તો કે ઉંદરડા ઉંદરડીને. તો તમે પણ તમારા ઘરે તમારા મિત્રો સાથે એકબીજાનો હાથ પકડીને આમ ગોળ ગોળ ફરો અને ફૂદરડી ફરો, બરાબર ને? તો ચાલો, આજે તમને જે ગીત આપ્યું છે એમાંથી કેટલાક સવાલો પૂછું છું, તેના જવાબ તમારે લખીને મને મારા પ્રશ્ન નંબર પર મોકલવાના છે. તો પહેલો પ્રશ્ન છે, ફૂદરડી કેવી રીતે ફરવાની? અને બીજો પ્રશ્ન છે, ફૂદરડી કોણ કોણ ફરે છે? ત્રીજો, ચાંદો સૂરજની કોની સાથે સરખાવવામાં આવ્યા છે? તારલીઓને કોની સાથે સરખાવવામાં આવી છે? કોને ભગાડવામાં આવ્યા છે? આમ 5 પ્રશ્નો તમને હું આપું છું, તેનો જવાબ તમારે મને કાલે લખીને મોકલવાનો રહેશે. થેન્ક યુ.